गुड मॉर्निंग, जय श्री कृष्ण। जेनिस किचन में आपનું स्वागत है। तो आज આપણે બનાવવાના છે વડાપાવ। વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા સરસ વડાપાવ બનાવશું અને સાથે આપણે બનાવશું સૂકી ચટણી પણ। તો સૌથી પહેલા આપણે સૂકી ચટણીની રેસીપી જોઈ લઈએ અને પછી વડાપાવ બનાવીએ। સૂકી ચટણી બનાવવા માટે આ છે ને 10 થી 12 છે ને સૂકા મરચાં લીધા છે, લસણની કળી લીધી છે 10 થી 15 અને નાળિયેરનું છીણ લીધું છે, મોટું આવે નહીં। આ 3 વસ્તુ નાખીશ અને મીઠું નાખીશ। અને જો સિંગદાણા નાખવા હોય તો નખાય, પણ હું નથી નાખતી અત્યારે। આ 3 વસ્તુ આપણે છે ને આમાં મિક્સ જ કરી લઈશું અને પીસી લઈશું। આ ચટણી છે ને સેન્ડવિચમાં ને એમાંય સારી લાગે, ઇડલી ઉપર નાખી હોય તો। બસ આમાં થોડુંક મીઠું નાખીશ અને પીસી લઉં છે। આ સેજ કરકરું પીસવાનું। તો આ જો સૂકી ચટણી પીસી લીધી છે, આવી કરકરી, એકદમ ઝીણી નહીં કરવાની। અને સરસ કલર એ આવ્યો છે, ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે। આને છે ને તમે સ્ટોર કરીને રાખી શકો, 1 મહિનો છે ને ફ્રીજ બારે રાખી શકો। ફ્રીજમાં રાખો તો 6 મહિના સુધી ચાલે। ક્યારે પણ તમારે સેન્ડવિચ બનાવવી હોય કે વડાપાવ તમારે બનાવવા હોય તો ઇન્સ્ટન્ટ આ ચટણી પડી હોય તો ફટાફટ બની શકે। હવે જો વડા બનાવવા માટે ગ્રીન ચટણી બનાવું છું, વડામાં નાખવા માટે। તેમાં આદુ, લસણ, કોથમીર અને લીલા મરચાં। લીલા મરચાંમાં તીખી મરચી છે અને મોળા મરચાં છે। આ બધું મિક્સ કરી અને આને ક્રશ કરી લેવું છે, એકદમ પેસ્ટ નહીં કરું, થોડું અધકચરું રહીને એ ટાઈપનું। આ રીતનું જો ક્રશ કરી લીધું છે, અધકચરું થોડુંક રહીને એવું, પેસ્ટ નથી કરી। તો બસ હવે વડા બનાવવાની તૈયારી કરી। હજી એક ગ્રીન ચટણી બનાવવી છે, એમાં તો લીલા મરચાં, કોથમીર, થોડુંક આદું નાખીશ અને થોડુંક ફુદીનો, એ ચટણી બનાવીશ। બાફેલા બટેટાને મેસય કરી લીધા છે। હવે બસ આનો મસાલો બનાવી અને આની અંદર નાખીને મિક્સ કરશું। તો ચાલો મસાલો બનાવી લઈએ। મસાલો બનાવવા માટે છે ને 3 ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે, એકાદી ચપટી જેટલી હિંગ નાખશું। આદુ, મરચાં, લસણ, કોથમીર બધું ક્રશ કર્યું હતું ને એ નાખી દઈશું। ગેસનો તાપ ધીમો જ રાખશે, એકદમ ધીમા તાપે પકાવશો। અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈ, વડાના ભાગનું બધું જ મીઠું નાખી દીધું। હળદર નાખશો, થોડોક ગરમ મસાલો ના નાખો હોય તો સ્કીપ કરી શકાય। હવે આને મિક્સ કરી લઈશું અને હલાવતા રહીશું અને ધીમા તાપે જ આને કૂક થવા દઈશું। જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી આને આપણે કૂક થવા દેવાનું છે। તો મસાલો જો સરસ એકદમ થઈ ગયો, સુગંધ બહુ સરસ આવે છે। તો આને હવે મેશ કરેલા બટેટા છે એની અંદર નાખી દઈશું। નાખી અને બસ મિક્સ કરવાનું છે। આમાં તમારે આમચૂર પાવડર કે એવું કાંઈ નાખવું હોય ખટાશ માટે તો નાખી શકાય, લીંબુ નાખવું હોય તો લીંબુ નખાય, પણ હું ખટાશવાળી વસ્તુ નથી નાખતી વડામાં। હવે જાજી બધી કોથમીર નાખી દઈશું એટલે બહુ સરસ લાગે। ગરમ છે ને એટલે આપણે ચમચાથી જ મિક્સ કરી લઈશું અને થોડુંક ઠંડુ થાય પછી હાથેથી સરસ મિક્સ કરી લઈશું। અત્યારે તો બહુ જ ગરમ છે, બટેટા ગરમ છે અને મસાલો નાખ્યો ને એ પણ ગરમ છે। આ મસાલો બહુ જ સરસ બને। અમથા આપણે ખાલી વડા ખાવા હોય ને તો એ આ રીતે બનાવ્યા હોય ને તો સરસ બને। તો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે। મીઠું થોડુંક ઓછું લાગતું હતું એટલે થોડુંક મેં મીઠું નાખ્યું છે, બાકી બરાબર છે તીખાસમાં બધી રીતે। ખટાશ તો નાખી નથી એટલે મસ્ત એકદમ સરસ મસાલો થઈ ગયો। બસ હવે આના હવે ગોળા વાળી લઈશ, જેવડી સાઈઝના વડા બનાવવા હશે ને એવડા। જો વડા બનાવવા માટે ગોળા વાળી લીધા છે, 30-31 જેટલા થયા છે, એટલે એમના મેં વડા ખાશે બધાય। તો બધું જ તૈયાર છે। જો અહીંયા બેટર એ તૈયાર કરી લીધું છે, આમાં થોડુંક મીઠું, થોડીક હળદર અને હવે થોડોક છે ને સોડા નાખીશ અને થોડુંક ગરમ તેલ અને પછી તળવા માંડું। સૌથી પહેલાં તો છે ને આવી મરચી તળી લઈશું વડાપાઉં સાથે ખાવા માટે। તેલ ગરમ થઈ ગયું અને મરચી તળાઈ ગઈ અને હવે આપણે વડા તળી લઈશું। ગેસનો તાપ આપણે મીડિયમ રાખીશું
મીડિયમ તાપે જ તળીશું. અને નીચેની સાઈડથી થોડાક તળાઈ જાય પછી જ આને આપણે ફેરવીશું. અને એકસાથે બહુ ઝાઝા નહીં નાખીએ. તો એક સાઈડથી થોડાક તળાઈ ગયા છે. હવે આને આપણે હળવા હાથે ફેરવી લઈશું. અને જ્યાં સુધી સરસ ગોલ્ડન કલર ના આવી જાય ત્યાં સુધી થવા દઈશું. ગેસનો તાપ આપણે મીડિયમ જ રાખવાનો છે, એટલે સરસ ઉપરનું પડ થોડું ક્રિસ્પી થાય સરસ. તો બસ હવે થોડાક ગોલ્ડન કલર આવી જાય એટલે વડા તળાઈ જાય. તો વડા હવે સરસ ગોલ્ડન તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે કાઢી લઈશું. જો આ વડા એમનામ ખાવ તો પણ મજા આવે એવા સરસ વડા થાય છે. તો આ બધા જ વડા આપણે એકસાથે તળી લીધા છે. પહેલાં કોઈ પણ ગેસ્ટ આવવાનું હોય અને વડાપાવ બનાવવા હોય તો આ રીતે એકસાથે બધા વડા તળીને મૂકી દેવાય અને પછી ઝડપથી વડાપાવ બનાવી શકાય. તો હવે આપણે વડાપાવ બનાવી લઈએ. તવા ઉપર આપણે 2 ચમચી જેટલું ઓઇલ લઈશું. તમારે બટરમાં બનાવે તો બટરમાં પણ બનાવી શકાય. અને હવે થોડીક આપણે 1 ચમચી જેટલી સૂકી ચટણી લઈશું બનાવી દઈએ અને થોડીક તેલમાં સાંતળી લઈશું. હવે આપણે પાઉંમાં થોડો કાપો લગાવી અને ચટણીની ઉપર આ રીતે ફેરવી લઈશું, એટલે ચટણી પાઉંમાં સરસ લગાવી જાય અને સરસ ટેસ્ટ આવે એનો. અને થોડી વાર માટે આપણે ગરમ થવા દઈશું. ઘણા વડાપાઉં કાચા પણ બનાવતા હોય છે, એ પણ સરસ લાગે. પણ હું તો આ રીતે વડાપાઉં છે ને ગરમ કરી અને શેકીને જ બનાવું છું, એટલે ગરમા ગરમ વડાપાઉં હોય તો ખાવાની મજા આવશે. પાઉં સરસ શેકાઈ ગયા છે. હવે થોડીક આપણે એમાં ગ્રીન ચટણી લગાવીશું, કોથમીરની, એટલે સરસ સ્વાદ આવે. બંને પાઉંમાં લગાવી દઈશું. અને હવે આપણે એની અંદર મૂકીશું વડું ગરમા ગરમ. બંને પાઉંમાં મૂકી દઈશું અને ઉપરથી થોડીક આપણે સૂકી ચટણી બનાવી તેને એ નાખીશું એટલે તીખો સરસ સ્વાદ આવે. આ બીજો પાઉંમાં પણ આપણે વડું મૂકી દઈશું અને થોડીક ચટણી નાખી દઈશું, એટલે ગરમા ગરમ આપણા વડાપાઉં તૈયાર છે. વડું મૂક્યા પછી પણ આપણે થોડીક વાર આને ગરમ થવા દઈશું. વડાપાઉં હવે ગરમ થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ જ આને આપણે સર્વ કરીશું. અને આને આપણે તીખી લીલી મરચી જે ફ્રાય કરી હતી એની સાથે સર્વ કરીશું. તો કેવી લાગી મારી આ રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.